લક્ષ્ય ન્યૂઝ, એક નજર, એક લક્ષ્ય. ભુઈની મણવાંતી સંસ્થા દયારામ કેળવણી મંડળ ખાતે મધ્યકાલીન યુગના છેલ્લા ભક્ત કવિ દયારામની 247મી જન્મ જયંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્યો અને શિક્ષકગણ વહેલી સવારે સનગારવાડી વિસ્તારમાં આવેલ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા અને બાદ શાળા કેમ્પસ સેમિનાર હોલ ખાતે વિવિધ ગરબીઓ, નૃત્યો અને વક્તવ્યો સાથે ભક્ત કવિ દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દયાશંકર પ્રભુરામ ભટ્ટનો જન્મ ડભોઈ તાલુકાના ચાંદોદ મોસાળ ડભોઈ અને કર્મભૂમિ ડભોઈ રહી ભાદરવા સુદ 11 ને તેમની તિથિ મુજબ આજે 247મો જન્મદિવસ હોય ત્યારે ડભોઈ દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓ દ્વારા દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના પ્રમુખ દીપકભાઈ ભુઈવાલના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજાયો, જેમાં શિક્ષકો દ્વારા તેમના જીવન અને કવન વિશે માહિતી આપતા દયારામનું મોટા ભાગનું સર્જન ગરબી સ્વરૂપે છે. તેમની કુલ રચનાઓની સંખ્યા 87 જેટલી કહેવાય છે. તેમની કેટલીક જાણીતી કૃતિઓ શ્યામ રંગ સમીપે ન જાઉં, હવે સખી નહીં બોલું ઓ વ્રજનારી સહિતની ગરબીઓથી મધ્યકાલીન યુગના છેલ્લા કવિ એવા ભક્ત કવિ દયારામની જન્મ જયંતિની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિરના ઇન્ચાર્જ આચાર્ય સુનિલભાઈ રાઠવા, એડમિનિસ્ટર યોગેશભાઈ પટેલ, મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જર, વૈષ્ણવી શુક્લા, આશાબેન ઉપસ્થિત શિક્ષકો આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વહેલી સવારે સનગારવાડી વિસ્તારમાં આવેલ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા બાદ શાળાના સેમિનાર હોલ ખાતે શાળાની બાળાઓ દ્વારા સુંદર ગરબી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. સમગ્ર માહોલ કૃષ્ણ ભક્તિમાં લીન થયો હોય તેવો માહોલ સર્જાયો હતો. આજરોજ ભાદરવા સુદ 11 તારીખ 14/9/2024 ને શનિવાર ભક્ત કવિ દયારામની 247મી જન્મજયંતિ નિમિત્તે આજ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક શાળાઓના ઉપક્રમે શાળામાં વિવિધ ગરબી, પદ, ભજનો રજૂ કરી આનંદ અને ઉલ્લાસથી એમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવા ભક્ત કવિ દયારામ જેના માતાનું નામ રાજભાઈ કોરવાલ, એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટ અને એમના પિતાશ્રી પ્રભુરામ પંડ્યા કે જેમને પોતાના જીવનમાં જે ઘણું મહત્ત્વ આપ્યું અને આજે પહેલાં 247મી જે જન્મજયંતિ છે એમાં દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા સાહેબ તથા શાળા પરિવાર તરફથી આવા દયારામભાઈને કોટી કોટી વંદન.